અમરેલીના મોડાસા તાલુકાના મોદરસુંબા ગામે મહિલા ખેડૂતે આત્મહત્યા કરીને જીવન ટૂંકાવ્યું હતું. તો ખેતીનો પાક નિષ્ફળ જવાના કારણે પણ જીવન ટૂંકાવ્યું હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. એક તરફ દીકનાના લગ્ન હતા અને કમોસમી વરસાદને કારણે મગફળી અને અડદનો પાક નિષ્ફળ ગયો હતો, જેથી આર્થિક તકલીફ પડવાથી આઘાત લાગતા આ પગલું ભર્યું હતું. મારા મમ્મી એ બંને જતા ખેતરમાં મગફળી અડદ વાયેલા નિષ્ફળ જેલો. મારા મમ્મીએ ઘેર આવતા મને પૈસા આપેલા, હું વણિયા જતા. મારા મમ્મીએ ઘરે ખાવા પાવો ખાતા ખેતી ચાલ જતા. તે સારું ખેતરમાં અડદ તથા મગફળીનું વાવેતર કરેલું હતું, પરંતુ તાજેતરમાં પડેલ વરસાદના કારણે પોતાના ખેતરમાં વાવેલ મગફળી અડદનો પાકને નુકસાન થયું. ખૂબ જ ચિંતામાં રહેતા હતા એવું એમનું કહેવું છે એમના દીકરાનું જાહેરાતમાં. આવી ચિંતામાં આવી જતા અને પોતે પોતાની જાતે ધાબાનું હૂક હોય જેમાં ઇલેક્ટ્રિક વાયર ભરાઈને આપઘાત કરેલો છે, જેની તપાસ કોશી કક્ષાના અધિકારી અત્યારે કરી રહ્યા છે. કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતો ઊંડામાંથી પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના મોદરસુંબા ગામે એક મહિલા ખેડૂતે પાક નિષ્ફળ જવાના કારણે આપઘાત કર્યો હતો. ત્યારે તેમની માથે આવી પડેલી આ અપવીતીના કારણે આ મહિલા ખેડૂતે આપઘાત કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. કેમેરામેન ગૌતમની સાથે મહેશ પરમાર, મંતવ્ય ન્યૂઝ, અરવલ્લી.